હેલો ફ્રેન્ડ્સ, આપણે ગઈકાલે અસમય સંખ્યા રેખાઓ અને વાસ્તવિક સંખ્યાઓનો અભ્યાસ કર્યો. આજે આપણે અસમય સંખ્યાઓને સંખ્યા રેખા ઉપર કઈ રીતે દર્શાવીશું તેનો અભ્યાસ કરીશું. તે પહેલા વિદ્યાર્થી મિત્રો એક વાત તમને જણાવું કે આપણે ભણતર સાથે ગમ્મતને પણ જોઈએ છીએ. એટલા માટે આપણા દરેક વિડિયોના કવર પેજ ઉપર એક ઉખાણું લખવામાં આવેલું હશે. એ ઉખાણાનો જવાબ તમારે નીચે કોમેન્ટમાં જણાવવાનો રહેશે અને તેનો સાચો જવાબ એના પછીના વિડિયોમાં તમને જણાવવામાં આવશે. તો આજે આપણે મિત્રો અસમય સંખ્યા સંખ્યાઓને સંખ્યા રેખા ઉપર કઈ રીતે દર્શાવીશું તેનો અભ્યાસ કરીશું. પરંતુ મિત્રો એનો અભ્યાસ કરતા પહેલા આપણે પાયથાગોરસ પ્રમેયનો અભ્યાસ કરવો પડશે. કારણ કે મિત્રો આ અસમય સંખ્યાઓને સંખ્યા રેખા ઉપર દર્શાવવા માટે પાયથાગોરસના પ્રમેયનો એક મહત્વની ભૂમિકા રહેલી છે. એટલે સૌપ્રથમ આપણે પાયથાગોરસ પ્રમેયને કઈ રીતે ઉપયોગમાં લઈએ અથવા તો એ પ્રમેય શું છે તેનો અભ્યાસ કરીએ. તમે નીચેના ધોરણમાં લગભગ એ વાક્યનું પાયથાગોરસ પ્રમેયનું વાક્ય તમે વિધાન વાંચીને જ આવ્યા છો. એટલે આપણે એને અભ્યાસ કરીએ અને જોઈએ આપણે કઈ રીતે એનો ઉપયોગ કરીશું. તો પાયથાગોરસ નામના વૈજ્ઞાનિકે એક પ્રમેય આપેલો છે. પ્રમેય શું કહે છે? કાટકોણ ત્રિકોણમાં કર્ણની લંબાઈનો વર્ગ કાટખૂણો બનાવતી બાજુઓના વર્ગના સરવાળા જેટલો હોય છે. આ મિત્રો એક કાટકોણ ત્રિકોણ છે. કાટકોણ ત્રિકોણ કયો છે? ABC. કાટખૂણો બે બનાવતી બે બાજુઓ કઈ? AB અને BC. આ કાટખૂણો બનાવતી બે બાજુઓ. તો મિત્રો કર્ણ કયો થયો? આ કર્ણ થાય તમારો કર્ણ. એટલે પાયથાગોરસ નામના વૈજ્ઞાનિકે શું પ્રમેય આપેલો કે કાટખૂણો બનાવતી બે બાજુના વર્ગનો સરવાળો કર્ણના વર્ગના બરાબર થાય છે. તો મિત્રો આ વિધાન પ્રમાણે આપણે ગાણિતિક સ્વરૂપ લખીએ તો કાટખૂણો બનાવતી બે બાજુઓ કઈ થવાની? AB નો વર્ગ વત્તા BC નો વર્ગ બરાબર શું થાય? તમારો કર્ણ કયો થવાનો? AC. એટલે એનું પાયથાગોરસના પ્રમેયનું ગાણિતિક સ્વરૂપ કયું થવાનું? AB વત્તા BC નો વર્ગ બરાબર શું થાય? AC નો વર્ગ. આ કઈ? બે કાટખૂણો બનાવતી બાજુઓ બંનેનો વર્ગનો સરવાળો. એટલે આપણે બંનેનો સરવાળો કર્યો. એ કોના બરાબર હોય છે? તો કર્ણના વર્ગના સરવાળા જેટલો હોય છે. આ મિત્રો આનો ઉપયોગ કરીને જ આપણે અસમય સંખ્યાઓને સંખ્યા રેખા ઉપર દર્શાવીશું. હવે અસમય સંખ્યાઓ દાખલા તરીકે વર્ગમૂળમાં 2, વર્ગમૂળમાં 3, વર્ગમૂળમાં 5, આ બધી વર્ગમૂળમાં 6, વર્ગમૂળમાં 10, આ બધી સંખ્યાઓને આપણે સંખ્યા રેખા ઉપર દર્શાવવાના છે. તો મિત્રો સૌપ્રથમ આપણે વર્ગમૂળમાં 2 ને સંખ્યા રેખા ઉપર કઈ રીતે દર્શાવીશું તે જોઈએ. પાયથાગોરસ પ્રમેય પ્રમાણે કઈ રીતે આવે છે તે જોઈએ. તો આપણે આનું કેટલું લઈએ? AB બરાબર 1 લઈએ. BC બરાબર કેટલા લઈએ? 1 સેન્ટીમીટર. તો આપણે AB નો વર્ગ એટલે કેટલા થાય? 1 નો વર્ગ. BC એટલે કેટલા થાય? 1 વત્તા 1 નો વર્ગ. બરાબર શું થવાનું? AC નો વર્ગ થાય. 1 નો વર્ગ કેટલો થાય? 1 નો વર્ગ ફરીથી કેટલો થવાનો? 1 બરાબર શું થાય? AC નો વર્ગ. હવે 1 વત્તા 1 કેટલા થવાના મિત્રો? 2 બરાબર શું થાય? AC નો વર્ગ. હવે મિત્રો અહીંયા જો વર્ગ છે, વર્ગનું ચિહ્ન દૂર કરવા માટે આપણે સામે શું લખવું પડે? વર્ગમૂળનું ચિહ્ન. એટલે AC બરાબર કેટલા થાય? વર્ગમૂળમાં 2. એટલે આપણે મિત્રો અહીંથી આપણે ખ્યાલ આવી ગયો કે આપણે AB બરાબર 1 લઈએ અને BC બરાબર પણ કેટલા લઈએ? 1 સેન્ટીમીટર લઈએ તો આપણને કેટલો જવાબ મળે? કર્ણ બરાબર વર્ગમૂળમાં 2 મળી જાય છે. એટલે આપણે તો વર્ગમૂળમાં 2 ને દોરી શકીશું. મિત્રો આનો અભ્યાસ આપણે નોટબુકના પેજ ઉપર હું તમને ડ્રો કરીને બતાવું વર્ગમૂળમાં 2 કઈ રીતે આવે છે. ચાલો મિત્રો આપણે વર્ગમૂળમાં 2 ને સંખ્યા રેખા ઉપર કઈ રીતે દર્શાવી શકાય તે જોઈએ. વર્ગમૂળમાં 2. તો સૌપ્રથમ આપણે સંખ્યા રેખા દોરીએ. યોગ્ય માપની સંખ્યા રેખા લઈ એને ડ્રો કરીએ. એનું કોઈ મધ્ય બિંદુ લઈ લઈએ. મધ્ય બિંદુ અહીંયા લઈએ 0. બરાબર મિત્રો. હવે આપણે વર્ગમૂળમાં 2 એટલે આપણે પાયથાગોરસનો પ્રમેય તો આપણે શીખી ગયા. કયો? AB નો વર્ગ. અહીંયા દાખલા તરીકે એક પાયથાગોરસનો પ્રમેય જોઈએ તો કાટકોણ ત્રિકોણ માટે શું થવાનું? કાટકોણ ત્રિકોણ AB
सी माटे शुं थवानुं आ तमारो कर्ण थाय तो AB नो वर्ग वत्ता BC नो वर्ग बराबर AC नो वर्ग थाय। तो AB बराबर केटला लीए आ एक एकम एटले शुं थाय 1 नो वर्ग वत्ता 1 नो वर्ग बराबर शुं थाय AC नो वर्ग एटले आ बंनेनो 1 नो वर्ग केटलो थाय 1 आ 1 नो वर्ग केटलो थवानो 1 बंनेनो सरवाळो करीए तो AC नो वर्ग बराबर एटले AC ना वर्ग बराबर केटला थाय 2 माटे AC बराबर केटला थवानो वर्गमूळमां 2 वर्गनुं चिन्हने दूर करीए आपणे आगळ जोई ज गया छीए। हवे आपणे मित्रों 1 सेंटीमीटर 1 एकम लेवानुं छे। 1 एकम लईए तो 1 सेंटीमीटर घणुं सूक्ष्म आवे एटले आपणे एकवार नक्की करी लईए कि 1 एकम बराबर 3 सेंटीमीटर एटले मित्रों आ एकवार नक्की आपणे नक्की कर्या पछी 1 एकम बराबर केटला लेवाना 3 सेंटीमीटर ज लेवाना। तो चलो आपणे हवे सौप्रथम 1 एकम लईए स्केल पर उगम बिंदुथी 1 एकम एटले केटલું થાય આપણા માટે 3 સેન્ટીમીટર લીધું છે। तो आ 3 सेंटीमीटर क्या आवे छे अहींया त्यां पेन्सिल थी मार्क करी लो एक डॉट मूकी दो। आ तमारुं अहींया एने ए बिंदुने नाम आपी दो ए बिंदु बराबर। ते केटલું થવાનું તમારું 1 એકમ થઈ ગયું। आ 1 એકમ અહીં લખી દો એ જ રીતે આગળ પણ દર્શાવી દઈએ आ 1 એકમ पर પછી અહીંયા બીજો એકમ આવે સંખ્યા રેખા ઉપર બાકીની સંખ્યાઓ 2 1 2 પછી આ ઋણ દિશામાં પણ જોઈ લઈએ ऋण संख्याओं कई थवानी अहींया आवशे 3 एकमे 1 लेवानी एटले ऋण 1 3 एकमे 1 लीए एटले फरीथी केटला आवशे 1 ऋण 1 अने ऋण 2 बराबर। हवे आपणे आ 1 एकम लीधुं छे एटले आ 1 एकम आपणने खबर छे आ 1 एकम बराबर। हवे मित्रों स्केलनी मददथी तमे 90 अंशनो खूणे तो 1 एकम रेखा दौरवानी छे। 1 एकम बराबर आपणे केटला लीधा 3 सेंटीमीटर। तो हवे फरीथी 3 सेंटीमीटर एटले 1 एकम लीधुं एटले आ 1 एकम आ 1 एकम बराबर। मित्रों हवे काटकोण त्रिकोण बनावी दीए। काटकोण त्रिकोण आ तमारो शुं थवानुं आ मित्रों तमारो काटकोण त्रिकोण एने नाम आपी दीए आपणे અહીં A આપેલું છે અહીં આપણે B નામ આપી દઈએ તો OAB થયું મિત્રો। હવે આ એક એકમ એટલે કાટકોણ પાયથાગોરસના પ્રમેય પ્રમાણે આ કાટકોણ ત્રિકોણ થાય એટલે આપણે જોયું કે આ એક એકમ હોય તો કर्ण કેટલો થવાનો આ વર્ગમૂળમાં 2 એટલે મિત્રો આ શું થવાનું આ તમારી ત્રિજ્યા થવાની OB બરાબર કેટલા થાય વર્ગમૂળમાં 2 તો આપણે એ ત્રિજ્યા લઈએ ત્રિજ્યા પ્રમાણે OB જેટલી ત્રિજ્યા લઈએ કેટલી ત્રિજ્યા લાવવાની OB જેટલી ત્રિજ્યા લઈ तमारे संख्या रेखा ऊपर चाप दौरवानो रहेशे। जोई लो मित्रों आ संख्या रेखा ऊपर चाप दौरीए तो क्या संख्या रेखा ने ज्यां छेदे त्यां आपने शुं मळशे वर्गमूळमां 2 एटले अहींया संख्या रेखा ने कट करे छे तो ये आपणुं शुं थाय आपने त्यां शुं मळशे वर्गमूळमां 2 प्राप्त थाय। एटले आ रीते मित्रों संख्या रेखा पर वर्गमूळमां 2 ने सरळताथी दर्शावी शकाय। हवे मित्रों आपणे वर्गमूळमां 3 ने संख्या रेखा ऊपर केवी रीते दर्शावी शकाय ते जोईए। वर्गमूळमां 3 ने संख्या रेखा ऊपर कई रीते दर्शावी शकाय तो पहला सौप्रथम मित्रों आपणे वर्गमूळमां 2 ने जे रीते संख्या रेखा ऊपर दर्शावी ते रीते फरीथी तेने दर्शावी जो हूँ एने फटाफट हवे दर्शावी दऊं छुं वर्गमूळमां 2 सुधीनुं बराबर। आ एक नाम आपी दो अहीं उगम बिंदु कयुं थवानुं O थवानुं तमारुं 0 अथवा O केवुं पछी 1 एकम बराबर कीधुं 1 एकम बराबर आपणे केटला लीधा छे 1 एकम बराबर 3 सेंटीमीटर बराबर मित्रों। हवे स्केल थी एक बार संख्याओने दर्शावी दो आ तमारुं 1 थशे पछी अहीं 2 बराबर ए रीते ऋण संख्याओ आ ऋण 1 અને આ ऋण 2 ऋण 1 ऋण 2 आ 1 एकम छे ज मित्रों અહીંથી આપણે એટલે સૌપ્રથમ આપણે 1 એકમ દોરવાની છે રેખાને તો આ 1 એકમ આપણે દર્શાવીએ। आ 1 एकम થઈ ગયું તો અહીંયા નામ આપી દઈએ A બરાબર। आ 1 એકમ છે 1 એકમ લખો
હવે એક સીધી રેખા 90 અંશનો ખૂણો બને તે રીતે દોરવાની છે, એકદમ સીધી રેખા આપણે લેવા 1 એકમ બરાબર કેટલું માપ આપણે નક્કી કરી દીધું છે 3 એકમ 3 સેન્ટીમીટર 1 એકમ એટલે આપણે કેટલું લેવાનું 3 સેન્ટીમીટર જ લેવાનું। અહીંયા મિત્રો 0 થી આગળ નહીં વધતા, તમારે સ્કેલમાં આગળનો ભાગ આપ્યો હશે તો તમારે જ્યાં 0 લખેલું હોય ને ત્યાં જ અટકી જવાનું રહેશે, નહીં તો માપ વધારે થઈ જાય। હવે આ કાટકોણ ત્રિકોણ તમારો થઈ ગયો। ફરીથી આપણને આ ખબર છે, આ મિત્રો કેટલા છે, આ વર્ગમૂળમાં 2 છે આપણને, આ તો આ માપ ખબર છે, વર્ગમૂળમાં કેટલું આવશે આ માપ, ત્રિજ્યા કેટલી થવાની વર્ગમૂળમાં 2। આપણે તો શેની દોરવાની છે, આપણે મિત્રો વર્ગમૂળમાં 3 સંખ્યા રેખા પર દર્શાવવાનું છે। તો મિત્રો તમારી પાસે દરેક જણ પાસે આ રીતનું ત્રિકોણાકાર હશે, તેની મદદથી હવે તમારે 90 અંશનો ખૂણો બને તે જોવાનું છે। જ્યાં રેખા છેદે ત્યાંથી 90 અંશનો ખૂણો બને તે રીતે મૂકવાનું છે। અને આ તમારો કેટલાનો ખૂણો બનશે 90 અંશનો ખૂણો। તમારે એક સીધી લાઈન ડ્રો કરવાની છે અથવા સીધી લાઈન એક દોરવાની છે, બરાબર મિત્રો। આ સીધી લાઈન દોર્યા પછી તમારે ફરીથી 1 એકમ બરાબર કેટલા 1 એકમ માપ એના ઉપર લેવાનું છે। 1 એકમ ક્યાં આવે છે તે જોઈ લઈએ। 1 એકમ આ 1 એકમ થાય છે 3 એટલે અહીં માર્ક કરી લેવાનું, આ આપણે માર્ક કર્યું, આ 1 એકમ થઈ ગયું। આ કેટલું થઈ ગયું મિત્રો 1 એકમ। હવે મિત્રો કાટખૂણો કયો થવાનો, આ તમારો કાટકોણ થવાનો, આ કાટકોણ થવાનો, આ કાટકોણ બનાવતી બાજુઓ કઈ થવાની, અહીંયા નામ આપી દઈએ બી, એટલે આ ત્રિકોણ સી નામ આપી દઈએ। આ ત્રિકોણ કયો થવાનો OBC માં કાટકોણ બનાવતી બાજુઓ કઈ થવાની OB અને OC જો થશે મિત્રો તો આપણે દર્શાવીએ। જો કાટકોણ ત્રિકોણ કયો થવાનો OB મિત્રો આકૃતિ બરાબર નથી પણ ચાલશે। હવે OB OC બરાબર, OBC OB બરાબર કેટલા છે વર્ગમૂળમાં 2 છે, આ વર્ગમૂળમાં મિત્રો 2 છે। અહીંયા BC બરાબર કેટલા લીધા 1 એકમ લીધું। તો હવે પાયથાગોરસના પ્રમેય પ્રમાણે શું થશે, OB નો વર્ગ વત્તા BC નો વર્ગ બરાબર શું થાય મિત્રો બરાબર OC નો વર્ગ। એટલે OB બરાબર કેટલા છે વર્ગમૂળમાં 2 એનો વર્ગ વત્તા 1 નો વર્ગ બરાબર OC નો વર્ગ। હવે વર્ગમૂળમાં 2 નો વર્ગ કરે એટલે મિત્રો કેટલા આવશે, વર્ગમૂળનું ચિહ્ન દૂર થઈ જશે અને કેટલા મળશે 2 વત્તા 1 નો વર્ગ કેટલો થાય 1 બરાબર OC નો વર્ગ। 2 વત્તા 1 કેટલા થશે મિત્રો 3 બરાબર OC નો વર્ગ। ફરીથી મિત્રો અહીંયા વર્ગ છે, વર્ગનું ચિહ્ન દૂર કરવા માટે સામે શું કરવાનું વર્ગમૂળનું ચિહ્ન, એટલે OC બરાબર વર્ગમૂળમાં કેટલા થાય 3। એટલે મિત્રો આ જે કર્ણ કયો OC બરાબર આપણને કેટલું મળી ગયું વર્ગમૂળમાં 3। હવે એ તમારે શું થાય ત્રિજ્યા થશે, એટલે આ ત્રિજ્યા લઈને તમારે સંખ્યા રેખા ઉપર જ્યાં છેદે તે તમને શું દર્શાવશે વર્ગમૂળમાં 3। એટલે આ જોઈ લો, આ વર્ગમૂળમાં આ જ્યાં છેદે ત્યાં શું મળશે વર્ગમૂળમાં 3। આ વધારેની રેખા તમને જે દેખાય છે તેને તમે ઇરેઝ કરી નાખજો। આ તમને શું મળી ગયું વર્ગમૂળમાં 3 સંખ્યા રેખા ઉપર। મિત્રો આનાથી એક સહેલી રીત છે, એકદમ શોર્ટ ટ્રીક છે, તે મિત્રો આગળના વિડીયોમાં આપણે જોઈશું કે જેની મદદથી આપણે એકદમ સરળતાથી દોરી શકાય મિત્રો। પરંતુ તમે આજે વર્ગમૂળમાં 2 અને વર્ગમૂળમાં 3 સંખ્યા રેખાને દર્શાવવાની પ્રેક્ટિસ કરજો મિત્રો। એક્ઝામમાં ફરજિયાત 2 માર્કમાં 3 માર્કમાં અથવા કુંતલાકાર રચના છે તે 4 માર્કમાં પૂછાય છે। એટલે મિત્રો આની ખાસ કરીને તમે પ્રેક્ટિસ કરજો। અને આજે મિત્રો આપણે થોડુંક હોમવર્ક જોઈ લઈએ। મિત્રો આ ખાલી જગ્યાના પ્રશ્નના જવાબ તમારે નીચે કમેન્ટ બોક્સમાં જણાવવાના છે। હું એકવાર વાંચી બતાવું છું, એટલે તમને જો વાંચવામાં તકલીફ પડતી હોય વિડીયોમાં ન દેખાતું હોય તો શું છે, આપેલ સંખ્યા સમય છે કે નહીં તે જણાવો। પહેલી સંખ્યા વર્ગમૂળમાં 49, બીજી વર્ગમૂળમાં 5 વત્તા વર્ગમૂળમાં 5, ત્રીજી સંખ્યા વર્ગમૂળમાં 50 છેદમાં વર્ગમૂળમાં 58, પછી છે ખાલી જગ્યા પૂરો। તો પહેલી ખાલી જગ્યા શું છે, ખાલી જગ્યા એ પૂર્ણ સંખ્યા છે પરંતુ પ્રાકૃતિક સંખ્યા નથી, એના વિકલ્પ છે 0 1 2। પછી બીજી ખાલી જગ્યા છે 6/7 એ ખાલી જગ્યા સંખ્યા છે પ્રાકૃતિક પૂર્ણ સમય।
પછી બીજી આગળની ત્રીજી ખાલી જગ્યા છે વર્ગમૂળમાં 5 વત્તા 3 આખાના વર્ગ એ ખાલી જગ્યા સંખ્યા છે. પહેલું છે પૂર્ણ સંખ્યા, બીજું પૂર્ણાંક સંખ્યા, ત્રીજું સમય સંખ્યા, ચોથું અસમય સંખ્યા. ચોથી ખાલી જગ્યા છે વર્ગમૂળમાં 5 નો વર્ગ વત્તા 12 નો વર્ગ એ ખાલી જગ્યા સંખ્યા છે. અસમય, ઋણ, અપૂર્ણાંક, પ્રાકૃતિક સંખ્યા. મિત્રો આના જવાબ કમેન્ટ બોક્સમાં જણાવવાના છે અને ડિસ્ક્રિપ્શનની નીચે બ્લોગની લિંક આપેલી છે તેના ઉપર તમે જશો એટલે તમને આ પ્રશ્નોના ઉત્તર મળશે, પરંતુ એ પ્રશ્નના ઉત્તર પાછળથી મૂકવામાં આવશે. તે પહેલા તમે કમેન્ટ બોક્સમાં જણાવજો અને પછી તમારા એ પ્રશ્નના ઉત્તરને મેચ કરી જોજો. થેન્ક યુ મિત્રો.